Hello students, this is your professor Suraj Shukla. આપણે આજે કન્ટિન્યુ કરીશું ચેપ્ટર 8 શાફ્ટ્સ એન્ડ કીઝ એફએમડીનું. એમાં છે ડિઝાઇન શાફ્ટનું સેક્શન છે. એમાંથી આપણે હવે કાલનો જે વિડીયો હતો પાર્ટ 1 ત્યાંથી આપણે કન્ટિન્યુ કરીશું. તો ત્યાં પાર્ટ 1માં લાસ્ટમાં આપણે સ્ટ્રેસીસ એન્ડ શાફ્ટ સુધી આપણે જોયેલું હતું. તો ત્યાંથી આગળ આપણે કન્ટિન્યુ કરીએ. નેક્સ્ટ ટોપિક છે મેક્સિમમ પરમિસિબલ વર્કિંગ સ્ટ્રેસીસ ફોર ટ્રાન્સમિશન શાફ્ટ્સ. તો ટ્રાન્સમિશન શાફ્ટ્સ જે આપણે યુઝ કરીએ એમની ડિઝાઇન કરવા માટે જે વર્કિંગ સ્ટ્રેસીસ પરમિસિબલ વેલ્યુ જે છે, વર્કિંગ સ્ટ્રેસીસની પરમિસિબલ વેલ્યુ કેટલી મેક્સિમમ હોવી જોઈએ એની આપણે આ ટોપિકમાં જાણશું. તો એમાં આપણે જોઈએ તો એની માટે આપણે એક અમેરિકન એક ઇન્સ્ટિટ્યૂટ છે ASME, which stands for American Society for Mechanical Engineers. એમણે એક સ્ટાન્ડર્ડ કોડ બનાવેલો છે કે જેમાં એમણે ટ્રાન્સમિશન શાફ્ટ્સને ડિઝાઇન માટેની અલગ અલગ ક્રાઇટેરિયા એ લોકોએ ડિફાઇન કરેલા છે. અને એ ક્રાઇટેરિયામાં એમણે પરમિસિબલ વર્કિંગ સ્ટ્રેસીસની વેલ્યુઝ મેક્સિમમ કેટલી હોવી જોઈએ ટ્રાન્સમિશન શાફ્ટ્સની ડિઝાઇન માટે જો આપણે કન્સિડર કરવાનું હોય તો કેટલી વેલ્યુ કન્સિડર કરવી એ પણ એમણે ડિફાઇન કરેલી છે. આમાં ડિપેન્ડિંગ ઓન ધ લોડ, અલગ અલગ લોડિંગ કન્ડિશન્સ માટે એમણે સ્ટ્રેસીસની વેલ્યુ ડિફાઇન કરેલી છે. તો એમાં આપણે જોઈએ તો જો શાફ્ટ્સમાં કીવેઝ આપણે પ્રોવાઈડ કરવાના હોય, કીવેઝ માટે આપણે અલાવન્સ પ્રોવાઈડ કરવાના હોય, તેની માટે ટેન્શન અથવા કમ્પ્રેશનમાં જે મેક્સિમમ પરમિસિબલ વર્કિંગ સ્ટ્રેસ છે એની વેલ્યુ હોવી જોઈએ 84 મેગાપાસ્કલ. અને જો ધ શાફ્ટ ઇઝ વિધાઉટ કીવે અલાઉન્સ, જો શાફ્ટમાં કીવે અલાઉન્સ ના રાખવાનો હોય તો એની વેલ્યુ થશે 112 મેગાપાસ્કલ. અને જો ફોર શાફ્ટ્સ પર્ચેસ ઓન ધ definite physical specifications, the permissible tensile stress may be taken as 60% of the elastic limit in tension but not more than 36% of the ultimate tensile stress. જો આપણે કોઈ એક પર્ટિક્યુલર ફિઝિકલ સ્પેસિફિકેશન્સને ધ્યાનમાં લઈને જો આપણે શાફ્ટ સિલેક્ટ કરવાની હોય ને પરચેસ કરવાની હોય તો એ કેસમાં પરમિસિબલ ટેન્સાઇલ સ્ટ્રેસ છે એ ઇલાસ્ટિક લિમિટ જે હોય એ પર્ટિક્યુલર મટીરિયલની ટેન્શનમાં એની કરતાં 60% જેટલી આપણે વેલ્યુ ટેન્સાઇલ સ્ટ્રેસની લઈ શકીએ. પણ એની વેલ્યુ જે છે પરમિસિબલ ટેન્સાઇલ સ્ટ્રેસની એ પર્ટિક્યુલર મટીરિયલની અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ કરતાંના 36% કરતાં વધારે ના હોવી જોઈએ. એટલે આમાં તમે જો ધ્યાન લગાવો તો પરમિસિબલ ટેન્સાઇલ સ્ટ્રેસની વેલ્યુ એ મટીરિયલની ટેન્શનમાં ઇલાસ્ટિક લિમિટની 60% જેટલી વેલ્યુ હોવી જોઈએ. પણ એ વેલ્યુ એ પર્ટિક્યુલર મટીરિયલના અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થના 36% કરતાં વધારે ના હોવી જોઈએ. ઇન અધર વર્ડ જો આપણે કહીએ તો આમાં જેમ લખેલું છે કે સિગ્મા ટી ઇઝ ઇક્વલ ટુ 0.6 સિગ્મા EL, જે બતાવે છે કે એ મટીરિયલની ઇલાસ્ટિક લિમિટ ટેન્શનમાં કેટલી છે, ઓર 0.36 સિગ્મા યુ માં સિગ્મા યુ છે એ અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ બતાવે છે. વિચ એવર ઇઝ લેસ, 0.6 સિગ્મા EL અથવા તો 0.36 સિગ્મા યુ, આ બંને વેલ્યુઝમાંથી જેની વેલ્યુ ઓછી હોય આપણે એની વેલ્યુ આપણે સિગ્મા ટી જેટલી લેવાની છે. આપણે 0.6 સિગ્મા EL ઓર 0.36 સિગ્મા યુ, આ બંનેમાંથી જે વેલ્યુ ઓછી હોય એની આપણે વેલ્યુ પરમિસિબલ ટેન્સાઇલ સ્ટ્રેસ તરીકે લેશું. પણ કઈ કન્ડિશનમાં, જેમાં આપણે એક સ્પેસિફિક ફિઝિકલ સ્પેસિફિકેશનને ધ્યાનમાં રાખીને આપણે જો શાફ્ટ્સ પરચેસ કરવાની હોય તો. અને પરમિસિબલ શિયર સ્ટ્રેસની વેલ્યુ કેટલી લેવાની, જો અલાવન્સ કીવેઝ માટેનું રાખવાનું હોય આપણે તો 42 મેગાપાસ્કલ, અને જો અલાવન્સ ના લેવાનું હોય કીવેઝનું તો 56 મેગાપાસ્કલ. અને સેમ લાસ્ટ ટાઈમની જેમ કે જો આપણે ફિઝિકલ સ્પેસિફિકેશન્સને ધ્યાનમાં લઈને આપણે જો શાફ્ટ પરચેસ કરવાની હોય તેમાં આપણે ઇલાસ્ટિક લિમિટ ટેન્શન કરતાં 30% જેટલી શિયર સ્ટ્રેસની વેલ્યુ લેવાની. પણ એ વેલ્યુ અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થના 18% જેટલી વધારે ન હોવી જોઈએ. અધર વર્ડ્સમાં જોઈએ તો ટાવ ઇઝ ઇક્વલ ટુ 0.3 સિગ્મા EL ઓર 0.18 સિગ્મા યુ, વિચ એવર ઇઝ લેસ.
નેક્સ્ટ છે ડિઝાઇન ઓફ શાફ્ટ્સ. તો શાફ્ટની ડિઝાઇન છે એ બે બેઝ ઉપર કરવાની હોય. સૌથી પહેલાં છે સ્ટ્રેન્થ અને સેકન્ડ કન્ડિશન છે રિજિડિટી એન્ડ સ્ટીફનેસ. તો સ્ટ્રેન્થના બેઝિસ ઉપર જે આપણે ડિઝાઇન કરવાની હોય શાફ્ટની એમાં ટોટલ 4 કેસ આવશે. પહેલો કેસ છે શાફ્ટ સબ્જેક્ટેડ ટુ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ઓર ટોર્ક ઓનલી, જેમાં ટ્વિસ્ટિંગ મોમેન્ટ અથવા ટોર્કને આપણે ફક્ત ખાલી ધ્યાન કન્સિડરેશનમાં લેવાનું હોય. એ થયો તમારો પહેલો કેસ. સેકન્ડ કેસમાં આપણે ખાલી બેન્ડિંગ મોમેન્ટને ધ્યાનમાં લઈશું, શાફ્ટ સબ્જેક્ટેડ ટુ બેન્ડિંગ મોમેન્ટ ઓનલી. થર્ડ કેસમાં આપણે કમ્બાઇન્ડ ટ્વિસ્ટિંગ અને બેન્ડિંગ મોમેન્ટની ઇફેક્ટને ધ્યાનમાં લઈશું અને શાફ્ટ ડિઝાઇન કરીશું, શાફ્ટ સબ્જેક્ટેડ ટુ કમ્બાઇન્ડ ટ્વિસ્ટિંગ એન્ડ બેન્ડિંગ મોમેન્ટ્સ. અને ફોર્થ કન્ડિશનમાં શાફ્ટ સબ્જેક્ટેડ ટુ એક્શિયલ લોડ્સ ઇન એડિશન ટુ કમ્બાઇન્ડ ટોર્શનલ એન્ડ બેન્ડિંગ લોડ્સ. ફોર્થ કેસમાં આપણે ટોર્શનલ અને બેન્ડિંગ લોડ્સનું કોમ્બિનેશન તો લેવાનું છે, સાથે એની એડિશનમાં આપણે એક્શિયલ લોડ જે લાગે છે શાફ્ટ ઉપર એને પણ ધ્યાનમાં લઈશું. હવે આપણે એક એક કરીને આ બધા કેસીસને સ્ટડી કરીએ. સૌથી પહેલો કેસ છે શાફ્ટ સબ્જેક્ટેડ ટુ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ઓનલી. તો આમાં આપણે ખાલી ટ્વિસ્ટિંગ મોમેન્ટ અથવા ટોર્કને ધ્યાનમાં લેવાનું છે, જેમ મેં પહેલાં કીધેલું. તો આની માટે આપણે જે ટ્વિસ્ટિંગ મોમેન્ટની જે ટ્વિસ્ટિંગનું ઇક્વેશન છે એ આપણને ખ્યાલ જ છે, T/J = τ/r = g(θ/L). આમાં આપણે જે પહેલા બે ટર્મ્સ છે એને આપણે ધ્યાનમાં લઈશું આખા ટ્વિસ્ટિંગ કોર્સન ઇક્વેશનના, જે છે T/J = τ/r, જેમાં T છે એ ટ્વિસ્ટિંગ મોમેન્ટ છે acting upon the shaft, J = polar moment of inertia of the shaft about the axis of rotation, tau છે torsional shear stress અને R છે distance from the neutral axis to the outermost fiber = અને આ કેસમાં R ની વેલ્યુ છે d/2, where d is the diameter of the shaft. હવે આપણને બધાને ખબર છે કે જો સોલિડ શાફ્ટને આપની કન્ડિશન આપણે ધ્યાનમાં લઈએ તો એની પોલર મોમેન્ટ ઓફ ઇનર્શિયાની વેલ્યુ થાય π/32 × 10⁴. તેમ આપણી પાસે હવે આરની વેલ્યુ છે ને જેની વેલ્યુ છે, તો એને આપણે ઇક્વેશન જે ટોર્શનનું ઇક્વેશન હતું ઇક્વેશન 1 એમાં આપણે મૂકીએ તો આપણને મળશે T/π/32 d/2 = τ/d/2. એને આપણે π/32 ને આપણે ઇક્વલ ટુની ઓપોઝિટ સાઈડ લઈ જઈએ તો આપણને ફાઇનલ ઇક્વેશન મળે T = π/16 × τ/d³. આ છે તમારો સેકન્ડ ઇક્વેશન. આ ઇક્વેશન ઉપરથી આપણને રાઉન્ડ સોલિડ શાફ્ટનો આપણને ડાયામીટરની વેલ્યુ આપણને મળી જાય ડાયરેક્ટલી. જો હોલો શાફ્ટને આપણે ધ્યાનમાં લઈએ તો એની માટે પોલર મોમેન્ટ ઓફ ઇનર્શિયાની વેલ્યુ થાય π/32 × do⁴ - di⁴, જેમાં do છે એ આઉટસાઇડ ડાયામીટર છે શાફ્ટનો અને di છે એ ઇનસાઇડ ડાયામીટર છે શાફ્ટનો. અને આમાં જે r છે ડિસ્ટન્સ ઓફ ધ ન્યુટ્રલ એક્સિસ ફ્રોમ ધ આઉટરમોસ્ટ ફાઈબર, એની વેલ્યુ આપણે લઈશું do/2, જે આઉટર ડાયામીટર છે એનો હાફ. આ વેલ્યુઝને જો આપણે ફર્સ્ટ ઇક્વેશન 1માં મૂકીએ તો આપણને મળે T/π/32 × do⁴ - di⁴ = τ/do/2. અને જો આપણે જે નીચે જેનું જે આખું ટર્મ છે એને આપણે ઇક્વલ ટુની ઓલી સાઈડ લઈ જઈએ તો આપણને ટીની વેલ્યુ મળે π/16 × τ × do⁴ - di⁴/do. આ છે આપણું ઇક્વેશન 3. હવે આમાં આપણે di/do જે છે એને આપણે એક પર્ટિક્યુલર એક ટર્મ આપી દઈએ k, where k = ratio of the inside diameter and outside diameter of the shaft = di/do. જો એ આપણે કન્ડિશન ઇક્વેશન 3ને લગાડીએ તો આપણે ઇક્વેશન 3ને આવી રીતે લખી શકીએ T = π/16 × τ × do⁴/do × 1 - di/do⁴. આમાં આપણે do⁴ ને બહાર લઈ લીધું અને do ને જે નીચેનું જે છેદમાં જે do છે એને આપણે બંને ટાઈમ્સ વચ્ચે ડિવાઈડ કરી નાખ્યું. એટલે એની પરથી આપણને વેલ્યુ મળે = π/16 × τ × do³ × 1 - k⁴. આ થયો આપણું ઇક્વેશન 4. આ ઇક્વેશન 4 ઉપરથી આપણને ઇનસાઇડ અને આઉટસાઇડ ડાયામીટર હોલો શાફ્ટની વેલ્યુ આપણને મળી રહે. પણ આની થોડી ઘણી કન્ડિશન્સ છે કે ઇટ મે બી નોટેડ ધેટ ધ હોલો શાફ્ટ્સ આર યુઝ્યુઅલી યુઝડ ઇન મરીન વર્ક.
હોલો શાફ્ટ્સનું મેઇન એપ્લિકેશન ક્યાં આગળ આવે? મરીન વર્ક્સમાં. અંડર વોટર વર્ક્સ, જ્યારે પાણીની અંદર જ્યારે વર્ક કરવાનું હોય, અંડર વોટર પાઇપ્સ છે કે એવું કંઈ બીજું કોઈ પણ એપ્લિકેશન્સ હોય મરીનની, એની માટે આપણે હોલો શાફ્ટનો યુઝ કરીએ. ધીસ શાફ્ટ્સ આર સ્ટ્રોંગર પર kg of material and they may be forged on a mandrel, thus making the material more homogeneous than would be possible for a solid shaft. આ શાફ્ટથી સોલિડ શાફ્ટની કમ્પેરિઝનમાં પર kg ઓફ મટીરિયલ જે છે એમાં એ કન્ડિશનમાં એ સોલિડ શાફ્ટ કરતાં ઘણું વધારે સ્ટ્રોંગર હોય અને મેન્ડ્રીલ ઉપર એને આપણે ઇઝીલી ફોર્જ કરી શકીએ. અને જો મેન્ડ્રીલ પર આપણે ફોર્જ કરીએ તેનાથી આ જે મટીરિયલ છે એ વધારે હોમોજીનિયસ રહે સોલિડ શાફ્ટ કરતાં, અને પ્લસ એની જે સ્ટ્રેન્થ પર kg ઓફ મટીરિયલ છે એ પણ વધારે હોય સોલિડ શાફ્ટ કરતાં. When a hollow shaft is to be made equal in strength to a solid shaft, the twisting moment of both the shafts must be the same. જો આપણે હોલો શાફ્ટની સ્ટ્રેન્થ સોલિડ શાફ્ટ જેટલી જ રાખવાની હોય તો એ કન્ડિશનમાં આપણે ટ્વિસ્ટિંગ મોમેન્ટ બંને શાફ્ટ્સના સેમ હોવા જોઈએ, તો જ આપણને બંનેની સ્ટ્રેન્થ આપણને સેમ મળે. ઇન અધર વર્ડ્સ, ફોર ધ સેમ મટીરિયલ ઓફ બોથ ધ શાફ્ટ્સ, બીજા વર્ડ્સમાં કહીએ તો સેમ મટીરિયલ જો બંને શાફ્ટ્સનું હોય તો T is equal to pi by 16 into tau into do raised to 4 minus d raised to 4 upon do is equal to pi by 16 into tau into dq. ટૂંકમાં આમાં આપણે ઇક્વેશન 3 અને ઇક્વેશન 2 બંનેને કમ્પેર કર્યા છે, કેમ કે બંનેમાં આપણે ટ્વિસ્ટિંગ મોમેન્ટ બંનેનું સેમ રાખવાનું છે, એટલે બંને ઇક્વેશન્સને આપણે કમ્પેર કરી શકીએ. pi by 16 into tau છે કોમન નીકળે એટલે do raised to 4 minus d raised to 4 upon do is equal to d cube, અથવા તો do cube into 1 minus k raised to 4 equal to d cube. હવે આપણે જો ટ્વિસ્ટિંગ મોમેન્ટ ફાઇન્ડ કરવાનું હોય તો એની ઉપર એ આપણને જે પાવર ટ્રાન્સમિટેડ છે આપણને આપેલો હોય તો એની ઉપરથી આપણને મળી જાય. એમાં આપણને જે ઇક્વેશન છે એ આ રીતે છે: p is equal to 2 pi n into t upon 60 or t is equal to p into 60 upon 2 pi n, where t is equal to twisting moment in Newton meters and n is equal to speed of the shaft in RPM. અને આમાં એક વસ્તુ ખ્યાલ રાખવાની કે જ્યારે ટી આપણે ફાઇન્ડ કરતા હોય ત્યારે પાવરની વેલ્યુ હંમેશા વોટ્સમાં હોવી જોઈએ. જો તમને કિલો વોટ્સમાં વેલ્યુ આપેલી હોય તો હંમેશા એને પહેલાં વોટ્સમાં કન્વર્ટ કરો અને પછી આ ઇક્વેશન લગાડીને એનો યુઝ કરીને ટોર્કનો ટ્વિસ્ટિંગ મોમેન્ટની વેલ્યુ ફાઇન્ડ કરો. અને જો બેલ્ટ ડ્રાઇવ્સ હોય તો એની કન્ડિશનમાં આપણે ટીની જે સાદી વેલ્યુ છે આપણે ફાઇન્ડ એની સાદું ઇક્વેશન છે એની ઉપરથી આપણને વેલ્યુ મળી જાય. ટી ઇઝ ઇક્વલ ટુ T1 minus T2 into R, જ્યાં T1 and T2 is equal to tensions in tight side and slack side of the belt respectively, and R is equal to radius of pulley. હવે એક એક્ઝામ્પલ જોઈએ આપણે. A line shaft rotating at 200 RPM is to transmit 20 kilowatt. એક શાફ્ટ લાઇન શાફ્ટ છે કે 200 RPM રોટેટ કરે છે અને એ 20 કિલોવોટ ટ્રાન્સમિટ કરવાનો છે પાવર એને. The shaft may be assumed to be made of mild steel with an allowable shear stress of 42 megapascal. Allowable shear stress તમને અવેલેબલ આપેલો છે 42 megapascal છે. અને આની ઉપરથી આપણે diameter of shaft ફાઇન્ડ કરવાનો છે, neglecting the bending moment of the shaft. બેન્ડિંગ મોમેન્ટને કન્સિડર નથી કરવાનું, એટલે આપણે જે ફર્સ્ટ કેસ છે ડિઝાઇનનો એને આપણે ધ્યાનમાં લઈને કરવાનું છે. તો આપણને સ્પીડ આપેલી છે 200 RPM, પાવર આપેલો છે 20 × 10⁻³ વોટ, ટાવ આપણને 42 ન્યૂટન પર mm² આપેલો છે. આપણે ડી ફાઇન્ડ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે પી ઉપરથી આપણે ટોર્કની વેલ્યુ ફાઇન્ડ કરશું. તો એની પરથી આપણને વેલ્યુ મળશે 955 ન્યૂટન મીટર્સ. અને હંમેશા યાદ રાખવાનું કે આપણને ડાયામીટર મળશે આપણે એમએમમાં જોશે, એટલે હંમેશા ટોર્કની વેલ્યુ જેટલી વેલ્યુઝ આપણને મળે લેન્થના ફોર્મમાં એ બધામાં લેન્થનું યુનિટ હંમેશા એમએમ હોવું જોઈએ, મીટર્સમાં ના રાખતા. લેન્થનું યુનિટ હંમેશા એમએમમાં હોવું જોઈએ. તો આમાં આપણને વેલ્યુ મળશે 955 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે ટોર્ક ટ્રાન્સમિટર આમાં આપણે સોલિડ શાફ્ટ આપણને આપેલો છે, એટલે T is equal to pi by 16 d cube into tau. આ ઇક્વેશન આપણે લગાડશું. એની ઉપરથી આપણને ટીની આપણને વેલ્યુ મળેલી છે, ટાવ આપણને આપેલો છે, એટલે એની ઉપરથી આપણને ડીની વેલ્યુ આપણને મળશે 48.7, જેની આપણે એપ્રોક્સિમેટ વેલ્યુ 50 તરીકે લઈશું. તો આમ આપણે ડાયામીટરનો વેલ્યુ 50 mm મળી ગઈ. નેક્સ્ટ આપણને તો સોલિડ શાફ્ટના જે એક્ઝામ્પલ્સ છે એ બધા સેમ જ છે. આ એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ કે ફાઇન્ડ ધ ડાયામીટર ઓફ અ સોલિડ સ્ટીલ શાફ્ટ ટુ ટ્રાન્સમિટ 20 કિલોવોટ એટ 200 RPM.
The ultimate shear stress for the steel may be taken as 360 megapascal and a factor of safety as 8. If a hollow shaft is to be used in place of solid shaft, find the inside and outside diameters when the ratio of inside to outside diameters is 0.5. તો આ કેસમાં આપણને હોલો શાફ્ટ આપેલો છે. ઇનસાઇડ આઉટસાઇડ ડાયમીટર્સનો જે રેશિયો છે કે એ આપણને આપેલો છે 0.5. અને આમાં આપણને અલ્ટિમેટ શિયર સ્ટ્રેસની વેલ્યુ આપેલી છે 360 મેગાપાસ્કલ. એટલે એ વેલ્યુ આપણે કન્સિડર કરી શકશું નહીં ડિઝાઇન માટે, કેમ કે આ અલ્ટિમેટ શિયર સ્ટ્રેસની વેલ્યુ છે. આ વેલ્યુ આપણે કન્સિડર ના કરી શકીએ. એટલે આની માટે આપણને ફેક્ટર ઓફ સેફ્ટી પણ આપેલો છે 8. એટલે આપણે જો અલાવેબલ શિયર સ્ટ્રેસની વેલ્યુ જોતી હશે તો આપણને મળશે ટાવ ઇઝ ઇક્વલ ટુ ટાવ અલ્ટિમેટ અપોન ફેક્ટર ઓફ સેફ્ટી. એ આપણને કરેલું છે. એટલે આપણને ટાઉન પરમિસિબલ વેલ્યુ શિયર સ્ટ્રેસની વેલ્યુ આપણને મળી 45 ન્યૂટન પર mm સ્ક્વેર. હવે ડાયામીટર ઓફ સોલિડ શાફ્ટ ફાઇન્ડ કરવાનો છે, બરાબર. તો એની માટે આપણે ટી આમાં એક રીતે થોડોક અલગ છે ન્યુમેરિકલ છે કેમ કે આમાં આપણે સોલિડ શાફ્ટનો ડાયામીટર પણ ફાઇન્ડ કરવાનો છે અને હોલો શાફ્ટનો ડાયામીટર પણ ફાઇન્ડ કરવાનો છે. બંને કન્ડિશન આપણે ધ્યાનમાં લેવાની છે કે જો સોલિડ શાફ્ટ હોય તેનો ડાયામીટર કેટલો આવે ને હોલો શાફ્ટ હોય તો એનો ડાયામીટર કેટલો આવે. આમાં ફાઇન્ડ કરીએ તો સૌથી પહેલાં આપણે ટોર્ક ફાઇન્ડ કરશું પાવર ઉપરથી. પાવર આપણને 20 કિલોવોટ આપેલો છે તો એને પહેલાં વોટમાં કન્વર્ટ કરીને 20 × 10⁻³ વોટ કરીશું. એની ઉપરથી આપણને ટીની વેલ્યુ મળશે 955 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે સોલિડ શાફ્ટને આપણે સૌથી પહેલાં કન્સિડર કરીએ તો ટી ઇઝ ઇક્વલ ટુ π/16 × d³ ઇન્ટુ ટાવ. ટાવ આપણને આપેલો છે, ટી આપણને મળી ગયો છે. એની ઉપરથી આપણને સોલિડ શાફ્ટના ડાયામીટરની વેલ્યુ મળે 47.6, જેની એપ્રોક્સિમેટ વેલ્યુ આપણે લઈએ રાઉન્ડ અબાઉટ કરીને 50 mm. તો આપણને સોલિડ શાફ્ટનું ડાયામીટર મળી ગયું. હવે હોલો શાફ્ટનું ડાયામીટર આપણે ફાઇન્ડ કરીએ તો 955 ટી ઇઝ ઇક્વલ ટુ π/16 × do³ ઇન્ટુ ટાવ ઇન્ટુ 1 - k⁴. આ ઇક્વેશન થયું હોલો શાફ્ટનું. કેની વેલ્યુ આપણને આપેલી છે 0.5, ટાવ આપણને આપેલો છે 45, ટી આપણને મળી ગયો છે. એની ઉપરથી આપણને ડીઓની વેલ્યુ મળશે જે આપણને મળશે 48.6, જેની આપણે એપ્રોક્સિમેટ વેલ્યુ લઈશું 50 mm. એટલે આઉટર ડાયામીટર 50 mm મળી ગયો. કે આપણને આપેલો છે એની ઉપરથી આપણને ડીઆઈની વેલ્યુ મળી જાય. એટલે ડીઆઈ ઇઝ ઇક્વલ ટુ 0.5 ડીઓ એટલે 0.5 × 50 ઇક્વલ ટુ 25 mm આન્સર. તો એનો આઉટર ડાયામીટર થયો 50 mm ને ઇનસાઇડ ડાયામીટર થયો 25 mm. આ રીતે આપણને હોલો શાફ્ટનો ડાયામીટરની વેલ્યુ આપણને મળી રહે. નેક્સ્ટ આપણે કન્ડિશન જોઈએ, શાફ્ટ સબ્જેક્ટેડ ટુ બેન્ડિંગ મોમેન્ટ ઓનલી. આમાં આપણે ઓનલી ખાલી ફક્ત બેન્ડિંગ મોમેન્ટને ધ્યાનમાં લઈને જ આપણે ડિઝાઇન કરવાની છે, ટ્વિસ્ટિંગ મોમેન્ટને ધ્યાનમાં લેવાની નથી. તો એમાં આપણે જે બેન્ડિંગ મોમેન્ટનું ઇક્વેશન આપણે એ કન્સિડર કરશું m/i = σb/y = E E/R. એ આખું થયું બેન્ડિંગ મોમેન્ટનું ઇક્વેશન. પણ આમાં જે પહેલી બે ટર્મ્સ છે એ જ આપણે કન્સિડર કરવાની છે. m/i = σb/y. આ તમારું થયું ઇક્વેશન 1, જેમાં તમને ખ્યાલ જ છે m થાય બેન્ડિંગ મોમેન્ટ, i થાય મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઓફ ધ ક્રોસ સેક્શનલ એરિયા ઓફ ધ શાફ્ટ, σb થાય તમારું બેન્ડિંગ સ્ટ્રેસ અને y છે ડિસ્ટન્સ ફ્રોમ ધ ન્યુટ્રલ એક્સિસ ટુ ધ આઉટર મોસ્ટ ફાઇબર. હવે રાઉન્ડ સોલિડ શાફ્ટ માટે મોમેન્ટ ઓફ ઇનર્શિયા થશે π/64 × d⁴ અને yની વેલ્યુ થશે d/2. આ જ વેલ્યુઝ આપણે ઇક્વેશન 1માં મૂકીએ તો આપણને ફાઇનલ ઇક્વેશન મળે m = π/32 × d³ ઇન્ટુ σb. આનાથી આપણને બેન્ડિંગ મોમેન્ટ મળી રહે અને ડાયામીટર આપણને મળી રહે. જો આપણે હોલો શાફ્ટને ધ્યાનમાં લઈએ તો એની માટે મોમેન્ટ ઓફ ઇનર્શિયાનું ઇક્વેશન થાય π/64 × do⁴ - di⁴. સેમ આપણે do⁴ ને બહાર કોમન લઈ લઈએ તો π/64 તો ઇક્વેશન થશે π/64 × do⁴ ઇન્ટુ 1 - k⁴, વેર k ઇઝ ઇક્વલ ટુ di/do. યાદ રાખજો, k ની વેલ્યુ થશે di/do. એ ઇક્વેશન થયું. do/di ના લેતા k ઇઝ ઇક્વલ ટુ di/do લેજો. ને yની વેલ્યુ થશે do/2. આ બંને i અને yની ઇક્વેશન આપણે ઇક્વેશન 1માં મૂકીએ તો આપણને સોલિડ શાફ્ટ માટે બેન્ડિંગ મોમેન્ટનું ઇક્વેશન મળશે m ઇઝ ઇક્વલ ટુ હોલો શાફ્ટ માટે બેન્ડિંગ મોમેન્ટનું ઇક્વેશન મળશે આપણને m ઇઝ ઇક્વલ ટુ π/32 × σb × do³ ઇન્ટુ 1 - k⁴. તમે જો ધ્યાન લગાડો તો જ્યારે આપણે ઓનલી ટ્વિસ્ટિંગ મોમેન્ટની આપણે ઇક્વેશન ટ્વિસ્ટિંગ મોમેન્ટની કન્ડિશન આપણે ધ્યાનમાં લીધેલી હતી ત્યારે પણ આપણને સિમિલર ઇક્વેશન મળેલું હતું. ખાલી એમની જગ્યાએ કેપિટલ ટી હતો અને σb ની જગ્યાએ ટાવ હતો શિયર સ્ટ્રેસની વેલ્યુ.
બંને ઇક્વેશન્સ ઓલમોસ્ટ સેમ છે, થોડો ઘણો ચેન્જીસ છે ખાલી, બરાબર. કેમ કે ઓલામાં આપણે ઓલા મોમેન્ટ ઓફ ઇનર્શિયા π/32 ઇન્ટુ d⁴ લીધેલું હતું. આમાં આપણે ઓનલી મોમેન્ટ ઓફ ઇનર્શિયા લીધેલું છે π/64, એટલે 32 બદલે 16 હતું ટ્વિસ્ટિંગ મોમેન્ટમાં. આમાં આપણે 32 લેશું. અને આ જે ઇક્વેશન છે એની ઉપરથી આપણને ડીઓની વેલ્યુ મળી રહે. તો આપણે આનું એક ફોર્મ ઓલું લઈ લઈએ, એક એક્ઝામ્પલ લઈએ. A pair of wheels of a railway wagon carries a load of 50 kN on each axle box, acting at a distance of 100 mm outside the wheelbase. એક રેલવે વેગન છે જેના પેર ઓફ વ્હીલ્સ છે જે 50 કિલોમીટરનો લોડ કેરી કરે છે દરેક એક્સલ બોક્સ ઉપર જે છે બંને વ્હીલ્સનું એની ઉપર, એટ અ ડિસ્ટન્સ ઓફ 100 mm આઉટસાઇડ ધ વ્હીલબેઝથી દૂર 100 mm એ 50 કિલોમીટરનો લોડ કેરી કરે છે દરેક એક્સલ બોક્સ ઉપર રેલવે વેગનના વ્હીલ્સ. ધ ગેજ ઓફ ધ રેલ્સ ઇઝ 1.4 મીટર્સ. હવે ગેજ ઓફ ધ રેલ્સ કોને કહેવાય? કે જે બંને વ્હીલ્સ છે એની જે એક્સિસ છે વર્ટિકલ એક્સિસ, એ બંને વર્ટિકલ એક્સિસનો જે ડિસ્ટન્સ છે એ છે 1.4 મીટર્સ. એ થયું તમારો ગેજ ઓફ ધ રેલ્સ. આમાં આપણે ડાયામીટર ઓફ ધ એક્સલ ફાઇન્ડ કરવાનો છે બંને વ્હીલ્સ વચ્ચે. જો સ્ટ્રેસ છે એ 100 MPa કરતાં વધારે ના આવે. હવે આમાં આપણે ઓનલી બંને એન્ડ્સ ઉપર ખાલી એક્સલ લોડ લાગે છે, એટલે આમાં આપણે ઓનલી બેન્ડિંગ મોમેન્ટ ધ્યાનમાં લઈશું. કેમ કે એક્સલ છે, એક્સલ એક સ્ટેશનરી મશીન એલિમેન્ટ છે, એ રોટેટ ના થાય, એટલે આમાં ઓનલી એક્સલનું કામ ખાલી બેન્ડિંગ મોમેન્ટ ટ્રાન્સફર કરવાનું છે, ટ્વિસ્ટિંગ મોમેન્ટ ટ્રાન્સફર નહીં કરે, કેમ કે એ રોટેટ થતું નથી, આપણે જેમ પહેલાં જોયેલું એ રીતે, બરાબર. તો આગળ આપણે જોઈએ તો લોડ આપણને 50 × 10⁻³ ન્યૂટન્સ આપેલો છે. લેન્થ આપણને આપેલી છે 100 mm. એક્સ જે છે ડિસ્ટન્સ બંને ગેજ રેલ્સનું એ છે 1.4 મીટર્સ. સિગ્મા બી આપણને અલાઉએબલ સ્ટ્રેસ આપણને આપેલો છે 100 MPa, બરાબર. તો આમાં આપણે નાનું કન્સિડરેશન જોઈએ તો મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણને ક્યાં મળશે? ધ મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ એક્ટ્સ ઓન ધ વ્હીલ્સ એટ સી એન્ડ ડી. વ્હીલ સી એન્ડ ડી ઉપર મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણને મળશે. એ મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણે ફાઇન્ડ કરવું હોય તો M = W × L. W × L થી આપણને મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ મળશે, જે હશે 5 × 10⁶ N × mm. જો મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણે ફાઇન્ડ કરવું હોય તો એ રીતે આપણને મળશે કે બેન્ડિંગ મોમેન્ટ આરસી અને આરડી ઉપર જે રિએક્શન્સ છે એ છે 50 કિલોમીટરના મળશે આપણને. બેન્ડિંગ મોમેન્ટ એટ MA = 0. એ પોઈન્ટ ઉપર આપણને કાંઈ બેન્ડિંગ મોમેન્ટ નહીં મળે, કેમ કે એમાં કાંઈ લોડ લાગતો નથી, એટલે આગળ આપણને 0 મળશે. બેન્ડિંગ મોમેન્ટ એટ સી MC = 50 × 10⁻³ × 100. કેમ કે જે પર્ટિક્યુલર જ્યાં આગળ લોડ લાગે છે ત્યાંથી જે ડિસ્ટન્સ છે સીનું એ 100 mm છે, એટલે લોડ ઇન્ટુ પર્પેન્ડિક્યુલર ડિસ્ટન્સ એટલે 50 × 10⁻³ × 100 એટલે 5 × 10⁻⁶ N × mm. બેન્ડિંગ મોમેન્ટ ડી જોઈએ આપણે પોઈન્ટ એને ધ્યાનમાં લઈને તો 50 × 10⁻³ × 1500 - 50 × 10⁻³ × 1400. આ કઈ રીતે એવું કે લોડ ઇન્ટુ પર્પેન્ડિક્યુલર ડિસ્ટન્સ જે પોઈન્ટ એ છે એ, કેમ કે ડીમાં આપણે બંને પોઈન્ટથી આપણે કન્સિડર કરશું તો 50 કિલોમીટર સી બાજુ લાગે છે એ કન્સિડર કરવું પડશે આપણે, એટલે 100 + 1400 1.4 મીટર્સનું જે ડિસ્ટન્સ છે એ 1400 mm થાય. એટલે પોઈન્ટ ડી ઉપર 50 × 10⁻³ × 1500 mm એ ટોટલ ડિસ્ટન્સ થયું 100 mm + 1400 mm માઇનસ જે પોઈન્ટ બી ઉપર જે લોડ લાગે છે એની લીધે જે બેન્ડિંગ મોમેન્ટ જનરેટ થશે એ આમાંથી માઇનસ કરવાનું રહેશે. તો એ થશે 50 × 10⁻³ × 1400 mm. તો એની આપણને બેઝિક વેલ્યુ આપણને મળશે 5 × 10⁻⁶ N/mm. ને બેન્ડિંગ મોમેન્ટ એટ બી ઓબ્વિયસ છે, એ પોઈન્ટ ઉપર લોડ લાગે છે એટલે ત્યાં આગળ કાંઈ બેન્ડિંગ મોમેન્ટ હશે નહીં, એટલે એ થશે 0. હવે આપણે ડાયામીટર ઓફ એક્સલને આપણે ડી તરીકે લઈ લઈએ તો મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણને મળેલો છે 5 × 10⁻⁶. તે આપણને મળશે 5 × 10⁻⁶ = π/32 × સિગ્મા બી × d³. આની ઉપરથી આપણને સિગ્મા બીની વેલ્યુ આપણને મળેલી છે, એટલે એની ઉપરથી ડીની આપણને વેલ્યુ મળશે 79.8, જેની આપણે એપ્રોક્સિમેટ વેલ્યુ રાઉન્ડ અબાઉટ કરી લઈશું 80 mm. આ રીતે આપણે બેન્ડિંગ મોમેન્ટને કન્સિડર કરીને જે ડિઝાઇન કરશું એની આપણે એમાં આપણે ડાયામીટરની વેલ્યુ આપણને આ રીતે મળશે. નેક્સ્ટ કન્ડિશન લઈએ આપણે શાફ્ટ સબ્જેક્ટેડ ટુ કમ્બાઇન્ડ ટ્વિસ્ટિંગ મોમેન્ટ એન્ડ બેન્ડિંગ મોમેન્ટ. કમ્બાઇન્ડ ટ્વિસ્ટિંગ અને બેન્ડિંગ મોમેન્ટને કન્સિડર બંનેની કમ્બાઇન્ડ લોડિંગ કન્ડિશનને ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરીએ તો આમાં આપણે when the shaft is subjected to combined twisting moment and bending moment, then the shaft must be designed on the basis of the two moments simultaneously.
આમાં આ કન્ડિશનમાં આપણે એ કન્સિડર કરશું કે જ્યારે લોડ લાગે છે કોઈ પણ શાફ્ટ ઉપર તેમાં એક જ મોમેન્ટે ટ્વિસ્ટિંગ મોમેન્ટ અને બેન્ડિંગ મોમેન્ટ બંને સાથે શાફ્ટ ઉપર કન્સિડર કરશું ને એ કે બંને મોમેન્ટ સાથે લાગે છે એની ઉપર. Various theories have been suggested to account for the elastic failure of the materials when they are subjected to various types of combined stresses. ટોટલ મેં આપણે પહેલાં પ્રીવિયસ ચેપ્ટર્સમાં જોયેલું કે એમાં ટોટલ 5 થિયરીઝ છે ફેલિયર્સની ને ઇલાસ્ટિક ફેલિયર માટેની ઘણી બધી 5માંથી ઘણી થિયરીઝ અકાઉન્ટ કરવામાં આવી છે, ધ્યાનમાં લેવામાં આવી છે. ધ ફોલોઈંગ 2 થિયરીઝ આર ઇમ્પોર્ટન્ટ ફ્રોમ ધ સબ્જેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. અને આમાં આપણે ખાલી 2 થિયરીઝ આપણે કન્સિડર કરવાની છે. એક છે મેક્સિમમ શિયર સ્ટ્રેસ થિયરી ઓર ગેસ થિયરી, જે ડક્ટાઇલ મટીરિયલ્સ જેમ કે માઇલ્ડ સ્ટીલ છે એની માટે યુઝ થાય છે. અને સેકન્ડ છે મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ થિયરી ઓર રેન્કાઇન્સ થિયરી, કે જે બ્રિટલ મટીરિયલ્સ અથવા જેમ કે કાસ્ટ આયર્ન છે એની માટે યુઝ થાય છે. તો આ ચેપ્ટરમાં આપણે ઓનલી ખાલી 2 થિયરીઝ ભણવાની છે, મેક્સિમમ શિયર સ્ટ્રેસ થિયરી અને મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ થિયરી. આપણે આમાં ટાઉને આપણે શિયર સ્ટ્રેસ ઇન્ડ્યુસ ડ્યુ ટુ ટ્વિસ્ટિંગ મોમેન્ટ લઈએ અને સિગ્મા બી ઇઝ ઇક્વલ ટુ બેન્ડિંગ સ્ટ્રેસ ટેન્સાઇલ ઓર કમ્પ્રેસિવ ઇન્ડ્યુસ ડ્યુ ટુ બેન્ડિંગ. મેક્સિમમ શિયર સ્ટ્રેસ થિયરી પ્રમાણે મેક્સિમમ શિયર સ્ટ્રેસ કેટલું મળશે આપણને? ટાઉ મેક્સ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ અંડર રૂટ સિગ્મા બી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર. આ થઈ મેક્સિમમ શિયર સ્ટ્રેસ થિયરી પ્રમાણે મેક્સિમમ શિયર સ્ટ્રેસની વેલ્યુ. હવે જે પ્રીવિયસ જે ટાઉનની ને સિગ્મા બીની જે વેલ્યુ છે જેમાં આપણે ખાલી ટ્વિસ્ટિંગ મોમેન્ટ અને બેન્ડિંગ મોમેન્ટને કન્સિડર કર્યો હતો, એની જે વેલ્યુઝ છે એને આપણે આ પર્ટિક્યુલર ઇક્વેશનમાં કન્સિડર કરીએ તો ટાઉ મેક્સ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ અંડર રૂટ 32m upon pi d cube the whole square plus 4 into 16t into pi d cube the whole square. જે આપણે ટ્વિસ્ટિંગ મોમેન્ટ અને બેન્ડિંગ મોમેન્ટ અલોન કન્સિડર કરવાવાળી જે કન્ડિશન્સ હતી એની જે ટાઉની એમાં જે આપણને ટાઉન ને સિગ્મા બીની વેલ્યુઝ મળતી હતી એના ઇક્વેશન્સ આપણે આમાં મૂકેલા છે. એની ઉપરથી આપણને ફાઇનલ ઇક્વેશનમાં મળશે pi/16 ઇન્ટુ ટાઉ મેક્સ ઇન્ટુ ડી ક્યુબ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ m સ્ક્વેર પ્લસ ટી સ્ક્વેર. અને આ જે એક્સપ્રેશન છે અંડર રૂટ m સ્ક્વેર પ્લસ ટી સ્ક્વેર, એને આપણે કહીશું ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ અને એને આપણે ડિનોટ કરીશું ટી સફિક્સ e થી. આ ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ છે એને આપણે ડિફાઇન કઈ રીતે કરીએ કે મે બી ડિફાઇન્ડ એઝ ધેટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ વિચ વેન એક્ટિંગ અલોન produces the same shear stress as the actual twisting moment. આ ટ્વિસ્ટિંગ મોમેન્ટને કઈ રીતે કહીએ કે ટ્વિસ્ટિંગ મોમેન્ટ આ એ છે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ કે જે અલોન જ્યારે એકલો એક્ટ કરતો હોય ત્યારે એ સેમ શિયર સ્ટ્રેસ જનરેટ કરશે કે જે એકચ્યુઅલ ટ્વિસ્ટિંગ મોમેન્ટથી જનરેટ થતો હોય. તો અલગ કઈ રીતે છે કેમ કે આમાં આ ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ છે એ બેન્ડિંગ મોમેન્ટ અને ટ્વિસ્ટિંગ મોમેન્ટ બંનેનું કોમ્બિનેશન છે, પણ એ જે શિયર સ્ટ્રેસ છે એટલો જનરેટ કરશે કે જે એક ખાલી ટ્વિસ્ટિંગ મોમેન્ટ જો લાગ્યો હોય તો કેટલો શિયર સ્ટ્રેસ જનરેટ થાય એટલો શિયર સ્ટ્રેસ ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ જનરેટ કરશે. By limiting the maximum shear stress tau max equal to allowable shear stress for the material, the equation 1 may be written as T is equal to under root m square plus t square equal to y/16 tau into d cube. જો આપણે મેક્સિમમ શિયર સ્ટ્રેસની વેલ્યુ અલાઉબલ શિયર સ્ટ્રેસ એટલી કરી નાખીએ તો આપણને ઇક્વેશન જે પહેલું ઉપરનું છે અંડર રૂટ m સ્ક્વેર પ્લસ ટી સ્ક્વેર વાળું એ આપણને આ રીતે મળશે T is equal to pi/16 tau into d cube. આ એક્સપ્રેશન ઉપરથી આપણને સોલિડ શાફ્ટના ડાયામીટરની વેલ્યુ મળી જાય. હવે આપણે નોર્મલ સ્ટ્રેસ થિયરીને ધ્યાનમાં લઈએ, મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ થિયરી, તો એમાં સિગ્મા બી મેક્સ મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસની વેલ્યુ કઈ રીતે મળે આપણને? તો સિગ્મા બી મેક્સ ઇઝ ઇક્વલ ટુ 1/2 સિગ્મા બી પ્લસ 1/2 અંડર રૂટ સિગ્મા બી સ્ક્વેર પ્લસ 4 ટાઉ સ્ક્વેર. આ છે મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ થિયરી પ્રમાણે મેક્સિમમ નોર્મલ સ્ટ્રેસ ફાઇન્ડ કરવાનું ઇક્વેશન. આમાં આપણે પહેલાં જેમ કર્યું હતું એમ જ સિગ્મા બી અને ટાઉની વેલ્યુઝ મૂકી દઈએ તો આપણને ફાઇનલ ઇક્વેશન મળશે pi/32 ઇન્ટુ સિગ્મા બી મેક્સ ઇન્ટુ ડી ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ m પ્લસ અંડર રૂટ m સ્ક્વેર પ્લસ ટી સ્ક્વેર. અને આ એક્સપ્રેશન છે 1/2 ઇન્ટુ m પ્લસ અંડર રૂટ m સ્ક્વેર પ્લસ ટી સ્ક્વેર, આને કહેવાય ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટ અને આને એક્સપ્રેસ કરાય m સફિક્સ e થી. Equivalent bending moment may be defined as that moment which when acting alone produces the same tensile or compressive stress as the actual bending moment. Actual bending moment જ્યારે અલોન એક્ટ કરતું હોય ત્યારે જેટલું ટેન્સાઇલ કે કમ્પ્રેસિવ સ્ટ્રેસ જનરેટ થાય એટલો જ ટેન્સાઇલ કે કમ્પ્રેસિવ સ્ટ્રેસ ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટથી જનરેટ થશે. એટલે આની ઉપરથી આપણને જો ડીની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો આપણને મળશે m ઇઝ ઇક્વલ ટુ pi/32 ઇન્ટુ સિગ્મા બી ઇન્ટુ ડી ક્યુબ.
જો હોલો શાફ્ટ હોય તો આપણે સેમ પહેલાંની જેમ એટલે ટી ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 16 ઇન્ટુ ટાવ ઇન્ટુ ડીઓ ક્યુબ ઇન્ટુ 1 માઇનસ કે રેસ ટુ 4 અને એમ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 32 ઇન્ટુ સિગ્મા બી ઇન્ટુ ડીઓ ક્યુબ ઇન્ટુ 1 માઇનસ કે રેસ ટુ 4. It is suggested that the diameter of the shaft may be obtained by using both the theories and the larger of the two values is adopted. જો ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ જો આ ઇક્વિવેલન્ટ જો બંને કન્ડિશન લાગતી હોય, જો ટ્વિસ્ટિંગ મોમેન્ટ ને બેન્ડિંગ મોમેન્ટનું કોમ્બિનેશન આપણે ધ્યાનમાં લેવાનું હોય તો આપણે બંને થિયરીઝનો યુઝ કરીને ડાયામીટરનો વેલ્યુ ફાઇન્ડ કરશું. અને જે લાર્જર વેલ્યુ છે બંનેમાંથી આપણને ડાયામીટર્સની વેલ્યુ મળશે, એ બંને વેલ્યુઝમાંથી જે લાર્જર વેલ્યુ હશે એ આપણે લોકડાઉન કરશું એઝ ધ ફાઇનલ ડાયામીટર ઓફ ધ શાફ્ટ. એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ તો અ સોલિડ સર્ક્યુલર શાફ્ટ ઇઝ સબ્જેક્ટેડ ટુ અ બેન્ડિંગ મોમેન્ટ ઓફ 3000 ન્યૂટન ઇન્ટુ મીટર એન્ડ અ ટોર્ક ઓફ 10,000 ન્યૂટન ઇન્ટુ મીટર. આમાં તમને બેન્ડિંગ મોમેન્ટ ને ટ્વિસ્ટિંગ મોમેન્ટ બંને આપેલા છે, એટલે બંનેની જે કમ્બાઇન્ડ લોડિંગ કન્ડિશન છે એ આપણે કન્સિડર કરવાની છે. The shaft is made of 45 C8 steel having ultimate tensile stress of 700 MPa and an ultimate shear stress of 500 MPa. Assuming a factor of safety as 6, calculate determine the diameter of the shaft. હવે આમાં તમને બંને ટેન્સાઇલ સ્ટ્રેસ અને શિયર સ્ટ્રેસ બંનેની અલ્ટિમેટ વેલ્યુઝ આપેલી છે અને ફેક્ટર ઓફ સેફટી પણ આપેલો છે. એટલે આપણે વર્કિંગ સ્ટ્રેસ અથવા તો અલાઉએબલ સ્ટ્રેસ અથવા તો પરમિસિબલ સ્ટ્રેસ છે એની વેલ્યુ આપણે કેલ્ક્યુલેટ કરીને પછી ફાઇન્ડ કરવી પડશે. તો સિગ્મા ટી ઓર સિગ્મા બી જે છે એની વેલ્યુ આપણને મળશે સિગ્મા ટી અલ્ટિમેટ અપોન ફેક્ટર ઓફ સેફટી ઇક્વલ ટુ 700/6 ઇક્વલ ટુ 116.7 ન્યૂટન પર mm સ્ક્વેર. અને અલાઉએબલ શિયર સ્ટ્રેસ થશે ટાવ ઇઝ ઇક્વલ ટુ ટાવ અલ્ટિમેટ અપોન ફેક્ટર ઓફ સેફટી ઇઝ ઇક્વલ ટુ 500/6 ઇઝ ઇક્વલ ટુ 83.3 ન્યૂટન પર mm સ્ક્વેર. હવે આપણે બંને વેલ્યુઝ મળી ગયા, આપણને બેન્ડિંગ મોમેન્ટ આપેલો છે, ટ્વિસ્ટિંગ મોમેન્ટ આપેલો છે. હવે આપણે ડાયામીટર ફાઇન્ડ કરીએ તો ડી આપણે ડાયામીટર ઓફ શાફ્ટ તરીકે લઈએ તો મેક્સિમમ શિયર સ્ટ્રેસ થિયરી પ્રમાણે શું વેલ્યુ છે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ટી ઇઝ ઇક્વલ ટુ √m² પ્લસ ટી સ્ક્વેર. આપણે બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુ આપેલી છે 3000 ન્યૂટન પર ન્યૂટન ઇન્ટુ mm ઇઝ ઇક્વલ ટુ 3 × 10⁶ ન્યૂટન ઇન્ટુ mm. અને ટીની વેલ્યુ આપણને આપેલી છે 10,000 ન્યૂટન ઇન્ટુ મીટર ઇઝ ઇક્વલ ટુ 10 × 10⁶ ન્યૂટન ઇન્ટુ mm. તો એ બંને વેલ્યુઝ એમ અને ટીની આ ઇક્વેશનમાં મૂકીએ તો આપણને ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટની વેલ્યુ મળશે 10.44 × 10⁶ ન્યૂટન ઇન્ટુ mm. હવે જે ટીની વેલ્યુ છે એને આપણે ડાયામીટરના ઇક્વેશનમાં મૂકશું તો ટી ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 60 ઇન્ટુ ટાવ ઇન્ટુ ડી ક્યુ. ટીની વેલ્યુ આપણી પાસે છે, ટાવની વેલ્યુ આપણી પાસે છે, ડીની વેલ્યુ આપણને મળશે 86 mm રાઉન્ડ અબાઉટ કરીને 86 mm આપણને વેલ્યુ મળશે. હવે આમાં આપણે ટ્વિસ્ટિંગ મોમેન્ટ નહીં પણ બેન્ડિંગ મોમેન્ટ પણ આપણે કન્સિડર કરવાનું છે. તો એની માટે આપણે પહેલાં મેક્સિમમ નોર્મલ શિયર થિયરી પ્રમાણે ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુ ફાઇન્ડ કરશું. તો એ થશે એમ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ એમ પ્લસ √m² પ્લસ ટી સ્ક્વેર. હવે આમાં તમે જોયું તો √m² પ્લસ ટી સ્ક્વેર છે તો એને આપણે ટી તરીકે લઈ શકીએ, કેમ કે ટીની વેલ્યુ છે, ટીનું ઇક્વેશન છે √m² પ્લસ ટી સ્ક્વેર. તો √m² પ્લસ ટી સ્ક્વેરની જગ્યાએ આપણે ટી લખીએ તો ઇક્વેશન એમ ઇક્વલ ટુ થાય 1/2 ઇન્ટુ એમ પ્લસ ટીઈ. એમ આપણી પાસે છે, ટી આપણી પાસે છે, એની ઉપરથી આપણને ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુ મળે 6.72 ઇન્ટુ 10⁶ ન્યૂટન ઇન્ટુ mm. આ ઇક્વેશન આપણે બેન્ડિંગ મોમેન્ટના ઇક્વેશનમાં મૂકીએ તો થાય એમ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 32 ઇન્ટુ સિગ્મા બી ઇન્ટુ ડી ક્યુ. સિગ્મા બીની વેલ્યુ આપણને આ મળેલી છે 116.7 ન્યૂટન પર mm સ્ક્વેર. તો એની ઉપરથી આપણને ડીની વેલ્યુ મળે 83.7. હવે બંનેમાંથી જે લાર્જર વેલ્યુ છે એ છે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ વાળી કે જે છે ડી ઇક્વલ ટુ 86 mm. તો આમાં આપણે ડીને આપણે 86 mm તરીકે લઈશું, પણ 86 છે એ સ્ટાન્ડર્ડ વેલ્યુ નથી, એટલે એ વેલ્યુ કરતાં આપણે જે હાયર વેલ્યુ છે સ્ટાન્ડર્ડ વેલ્યુ એની પછીની એ આપણે કન્સિડર કરશું. તો અહીંયા આપણે ડીની વેલ્યુ તો આપણને મળશે 90 mm. સ્ટાન્ડર્ડ વેલ્યુ માટે જે સ્ટાન્ડર્ડ સાઇઝ ઓફ શાફ્ટવાળી જે મેં તમને સ્લાઇડ છે એ હંમેશા ધ્યાનમાં રાખજો. વેલ્યુઝ કઈ રાખવાની એમાંથી તમે સિલેક્ટ કરજો હંમેશા. એક્ઝામ્પલ લઈ લઈએ આપણે છે અ શાફ્ટ સપોર્ટેડ એટ ધ એન્ડ્સ ઇન બોલ બેરિંગ્સ કેરીઝ અ સ્ટ્રેટ tooth spur gear at its midspan and is to transmit 7.5 kilowatts at 300 rpm. The pitch circle diameter of the gear is 150 mm. The distances between the center line of the bearings and gear are 100 mm each. If the shaft is made of steel and the allowable shear stress is 45 MPa, determine the diameter of the shaft. Show in a sketch how the gear will be mounted on the shaft. Also indicate the ends where the bearings will be mounted. The pressure angle of the gear may be taken as 20 degrees.
હવે આમાં આપણને એક શાફ્ટ આપેલો છે કે જે બે બોલ બેરિંગ્સના જે એન્ડ ઉપર લગાડે એની વચ્ચે સપોર્ટ થયેલો છે, અને એક સ્ટ્રેટ ટૂથ સ્પર ગિયર એની ઉપર ચડાવેલો છે વચ્ચે, એક્ઝેક્ટલી વચ્ચે, અને એ ટ્રાન્સમિટ કરે છે 7.5 કિલો વોટ્સ એટ 300 RPM. ગિયરનું પિચ સર્કલ ડાયામીટર છે 150 mm, અને બંને સેન્ટર એનો બેરિંગ્સ છે, સેન્ટર એનો બેરિંગ્સથી ગિયરનું ડિસ્ટન્સ છે 100 mm. શાફ્ટ જો સ્ટીલની બનેલી હોય ને અલાઉબલ શિયર સ્ટ્રેસ 45 MPa છે, તો એની પરથી આપણને શાફ્ટનો ડાયામીટર આપણે ફાઇન્ડ કરવાનો છે. અને સ્કેચ દોરીને આપણે એ પણ બતાવવાનું છે કે ગિયર કઈ રીતે આપણે માઉન્ટ કરવાનું છે શાફ્ટ ઉપર, અને બંને એન્ડ્સ પણ બતાવવાના છે કે જ્યાં આગળ બેરિંગ્સ માઉન્ટ થયેલા હશે. પ્રેશર એંગલ આપણને ગિયરનો આપેલો છે 20 ડિગ્રીઝ, બરાબર. તો પહેલાં આપણે એનો આ જે ફિગર બતાવેલી છે એમાં જોઈ લો કે જે પિચ સર્કલ ડાયામીટર છે 150 mm આપેલો છે. ટોટલ બંને બેરિંગના જે સેન્ટર લાઇન છે બેરિંગ્સની, બંને વચ્ચેનું ટોટલ ડિસ્ટન્સ છે 200 mm. એટલે બેરિંગથી ગિયરનું જે સેન્ટર લાઇન છે બંને વચ્ચે એનું ડિસ્ટન્સ છે 100 mm બંને સાઈડ. શાફ્ટનો ડાયામીટર આપણે ફાઇન્ડ કરવાનો છે આમાં. તો સૌથી પહેલાં આપણે ટોર્ક ટ્રાન્સમીટર આપણે ફાઇન્ડ કરીએ તો T = P × 60/2πn. તેની પરથી આપણને વેલ્યુ મળશે 238.7 Nm/m. હવે ટેન્જન્શિયલ ફોર્સ આપણે ગિયર ઉપર ફાઇન્ડ કરવાનો છે, તો એની વેલ્યુ થશે Ft = 2T/d. કે જે ટેન્જન્શિયલ ફોર્સની વેલ્યુ થશે એ થશે T/d/2, ફોર્સ ડિવાઇડ બાય પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. તો ટોર્ક આપણે જોઈએ તો ટોર્કની વેલ્યુ કેટલી થાય, ફોર્સ ઇન્ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. એની પરથી આપણને ટેન્જન્શિયલ ફોર્સ ફાઇન્ડ કરો તો Ft = T/d/2 થાય. તેની પરથી આપણને વેલ્યુ મળે Ftની 3182.7 N. અને આ જે લોડ લાગશે એ હશે એન્ગ્યુલર લોડ હશે. આપણે જે કહેવાય ને નોર્મલ લોડ ફાઇન્ડ કરવાનો છે, તો એની વેલ્યુમાં આપણને મળશે W = Ft/cos alpha. આલ્ફા છે એ પ્રેશર એંગલ છે ગિયરનો, તો Ftની વેલ્યુ છે 3182.7/cos 20. તો એની પરથી આપણને Wની વેલ્યુ મળશે 3387 N. હવે ગિયર છે એ મિડલ ઓફ ધ શાફ્ટ આપણે માઉન્ટ કરેલો છે, એટલે મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ થશે M = W × L/4, જે થશે જેની વેલ્યુ થશે 3387 × 0.2. ટોટલ લેન્થ આપણે શાફ્ટની 0.2 છે, અને ડિવાઈડ બાય 4. તો આ એમની વેલ્યુ છે 169.4 N/m. હવે ડાયામીટર આમાં આપણે બંને વસ્તુ આપણે ધ્યાનમાં લેવી પડે, ટ્વિસ્ટિંગ મુવમેન્ટ ને બેન્ડિંગ મુવમેન્ટ. તો ટી આપણે પહેલાં ફાઇન્ડ કરશું ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મુવમેન્ટ, તો એ થશે √m² + t², જેની વેલ્યુ થશે 292.7 × 10³ N/m. ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મુવમેન્ટ ઉપરથી આપણે ડાયામીટરની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને ડીની વેલ્યુ મળશે 32, જેની એપ્રોક્સિમેટ સ્ટાન્ડર્ડ વેલ્યુ છે 35 mm. તો આ થઈ આપણી 35 mm. આમાં ખાલી આપણે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મુવમેન્ટને ધ્યાનમાં લઈને જ આપણે ડાયામીટરની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. આજે આપણે અહીંયા સુધી રાખીએ. આગળથી આપણે નેક્સ્ટ પાર્ટમાં આપણે કન્ટિન્યુ કરશું. જો કોઈ પણ ડાઉટ્સ હોય આ ટોપિકમાં તો ગમે ત્યારે મને ફોન કરીને જણાવવાની છૂટ કોમેન્ટ સેક્શનમાં લખજો. જો કોઈ પણ ડાઉટ્સ હોય કે ક્વેરીઝ હોય તો, અને પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ન્યૂ યુટ્યુબ ચેનલ. થેન્ક યુ.